હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે વિડીયોમાં શું ભણીશું? ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 7 ત્રિકોણ. મિત્રો એમાં આપણે પ્રમેય 7.2 છે આપણે આ વિડીયોમાં ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. તો મિત્રો પ્રમેય 7.2 નું વિધાન પહેલા આપણે વાંચીએ. ખૂબ જ નાનો એવો પ્રમેય છે. ત્રિકોણની બે બાજુઓ જો સમાન હોય તો તેમની સામેના ખૂણાઓ કેવા હોય છે? સમાન. એવું આપણે સાબિત કરવાનું. છેલ્લે જે હોય એ શું સાબિત કરવાનું? સામસામેના ખૂણા જે છે. તો શું કીધું છે કે ત્રિકોણની બે બાજુઓ સમાન, એટલે કે કોઈ એક ત્રિકોણ એબીસી લીધો આપણે, જેમાં બે બાજુ કેવી સમાન, એટલે કે એબી બરાબર એસી. તો આ જે સરખી બાજુના સામેના ખૂણા, એટલે કે આ ખૂણો, આ બાજુની સામેનો ખૂણો બી અને આ બાજુનો સામેનો ખૂણો સી, એ પણ કેવા સરખા હોય એવું આપણે સાબિત કરવાનું છે મિત્રો. ખ્યાલ આવે છે? તો પક્ષમાં શું લખીએ કે બે બાજુ આપણને સરખી આપેલી છે, તો આપણે લખીએ કે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી. બસ એટલું જ છે. શું સાબિત કરવાનું છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એબીસી અથવા તો ખૂણો બી બરાબર ખૂણો સી, આવું સાબિત કરવાનું છે. ચાલો હવે સાબિતી શરૂ કરીએ એ પહેલા આપણે એક પૂર્વધારણા યાદ કરી લઈએ. 7.1 શું હતું? બાકુબાની શરત હતી, એટલે કે કોઈ એક ત્રિકોણમાં બે ત્રિકોણ હોય, એમાં બાજુ ખૂણો બાજુ અને બાજુ ખૂણો બાજુ સરખી હોય તો આ બે ત્રિકોણ કેવા? એકરૂપ કહેવાય. એ બાકુબાની શરત છે, એનો ઉપયોગ અહીંયા કરશું. તો હવે શું કરશું કે જે આ ત્રિકોણ એબીસી છે એમાં ખૂણો એનો આપણે કોણ દ્વિભાજક દોરશું. કોણ દ્વિભાજક એટલે ખૂણાના બે સરખા ભાગ કરે. ખ્યાલ આવે છે? તો આપણે લખીએ કે ત્રિકોણ એબીસીમાં ખૂણા એનો કોણ દ્વિભાજક દોરો. દોરી દીધો. તો હવે ત્રિકોણ બે બની ગયા, એ બી ડી અને એ સી ડી. બે ત્રિકોણ બની ગયા. એમાં જો તમને શું દેખાય છે કે એબી, આ ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ એ સી ડી માં એબી બરાબર એસી છે. આ ત્રિકોણ આ જે છે એને આપણે ફેરવી નાખીએ, ચલો, અથવા તો અહીં નીચે દોરીએ કે આ ત્રિકોણ એબીડી એ બી ડી, આ ત્રિકોણને આપણે આમ ફેરવી નાખીએ એટલે એ ત્રિકોણ કેવો બની જશે? આવો બની જશે. જેમાં આ શું છે? એડી જ છે. સી ક્યાં આવી ગયું? અહીંયા. ખ્યાલ આવે છે? એટલે એબી બરાબર એસી આપેલું છે આપણને પક્ષમાં. ખૂણા એનો કોણ દ્વિભાજક દોરો આપણે, એટલે આ ખૂણો અને આ ખૂણો કેવા થશે? સરખા જ થશે. એડી અને એડી એ તો સરખી જોવાની ને, કારણ કે આ સામાન્ય બાજુ છે. ખ્યાલ આવે છે? આ ખાલી સમજૂતી માટે છે આકૃતિ. તો આપણે લખીએ કે એબી બરાબર એસી. બાજુ આપણે લખીએ બંને ત્રિકોણમાં પેલા ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ એ સી ડી માં એબી બરાબર એસી પક્ષમાં આપેલું છે. એબી બરાબર એસી ક્યાં આપેલું છે? પક્ષમાં. હવે જો ખૂણો બી એ ડી બરાબર ખૂણો સી એ ડી, ખૂણો બી એ ડી બરાબર ખૂણો સી એ ડી ક્યાંથી લઈ આવ્યા આપણે? તો કે આપણે રચના કરીને, રચના પરથી આપણે દોર્યું એ રીતનું, એટલે એની ઉપરથી. એડી બરાબર એડી સામાન્ય બાજુ એ તો સરખી જોવાની ને. એડી બરાબર એડી કારણમાં સામાન્ય બાજુ. ચાલો થઈ ગયું. તો જો એક ત્રિકોણ જે છે એમાં બાજુ ખૂણો બાજુ, બીજા ત્રિકોણમાં એને અનુરૂપ બાજુ ખૂણો બાજુ કેવી છે? સરખી છે. તો બાકુબા શરત અનુસાર આ બંને ત્રિકોણ કેવા થશે? ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ એસીડી થશે.
કઈ શરત અનુસાર? પૂર્વધારણા 7.1 બાખુબા શરત અનુસાર. ચાલો એકરૂપ મળી ગયા. હવે ઘણા મિત્રો કેવી ભૂલ કરતા હોય, ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એડીસી આવું લખ નાખે. ત્રિકોણ એબીડી એકરૂપ, ત્રિકોણ એડીસી. મિત્રો આ તદ્દન ખોટું છે. ધ્યાન રાખજો, એકરૂપતાનો મતલબ જ એ થાય છે કે ખૂણો એ છે એને અનુરૂપ ખૂણો એ સરખો, બી બરાબર ડી અને ડી બરાબર સી. આનો મતલબ એવો થાય. એટલે જો તમે આડાવડું લખો તો એ તમારી ભૂલ કહેવાય. આ એબી ને અનુરૂપ બાજુ એસી છે એટલે એ બી ડી લખો તો પેલા જે બાજુ છે એ સી ડી જ આવી જોઈએ. જો અહીંયા બાજુ પણ એવી હોય કે એબી ને બરાબર એસી, બીડી ને બરાબર સીડી અને એડી બરાબર એડી. સરખું મળવું પડે એ પ્રમાણે. એટલે તમે ગમે તેમ લખો એ ન ચાલે મિત્રો. થોડુંક ધ્યાનથી વિચારીને લખવું. તો આ બંને ત્રિકોણ જે છે, આ ત્રિકોણ ને આ ત્રિકોણ કેવા મળ્યા આપણને? એકરૂપ મળ્યા. બંને ત્રિકોણ જો એકરૂપ હોય તો એને અનુરૂપ ખૂણા પણ કેવા હોય? સરખા જ હોય ને. એટલે આપણે કહી શકીએ કે આ જે ખૂણો છે આના બરાબર થાય, એકરૂપ છે એટલે. તો આપણે લખી શકીએ ખૂણો એ બી ડી માટે ખૂણો એ બી ડી બરાબર ખૂણો એ સી ડી એટલે આ ખૂણો એ સી ડી. કારણમાં શું લખશું? તમે ગુજરાતીમાં લખો તો પણ ચાલે. એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણા એવું લખવાનું હોય. અથવા તો ઘણા છે ને શોર્ટમાં લખે સીપી સીટી. ઇંગ્લિશ વર્ડનું શોર્ટ ફોર્મ છે. ખ્યાલ આવે છે? તો ખૂણો એબીડી બરાબર ખૂણો એસીડી. નજર નાખવામાં એબીડી એટલે આપણો ખૂણો બી જ છે માટે ખૂણો બી, એસીડી એટલે આપણો ખૂણો સી જ છે. બસ આ જ આપણે સાબિત કરવાનું હતું. તો નીચે એક લખી દેવાનું કે જે સાબિત થાય છે. ખ્યાલ આવે છે? તો આ નાનો એવો પ્રમેય 7.2 છે. આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો મિત્રો. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં એટલું જ. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી તમે જો ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જો જૂના જો તો પ્લીઝ આ જે વિડીયોની લિંક છે એ તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.